વાપી તાલુકા વિસ્તારના છરવાડા ગામની મળેલી ગ્રામસભામાં વિકાસ અને વિવિધ કામોમાં ભ્રષ્ટાચાર અને એકને ખોળ બીજાને ગોળની નીતિ અપનાવાતી હોવાના મુદ્દે ભારે હંગામો મચ્યો હતો. ગ્રામસભામાં ઉપસરપંચ પર જિલ્લા પંચાયતના સભ્યએ પેવર બ્લોકમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આક્ષેપ મુકતા મામલો ગરમાયો હતો. આ સભા સતત બે કલાક સુધી વિકાસના કામોને લઈને ચાલેલી. ગ્રામસભામાં પેવર બ્લોક, પાણીની લાઇન, કચરાપેટી, સીસીટીવી કેમેરા વગેરેના ઠરાવોને લઈને સભા તોફાની બની હતી. સભામાં વિવિધ વિકાસના કામોમાં ઉપસરપંચ યોગેશભાઈ પટેલ માત્ર પોતાના વિસ્તારના જ કામો કરાવતા હોવાનો આક્ષેપ જિલ્લા પંચાયતના સભ્ય ભાવિક પટેલે કરી ભારે વિવાદ ઉભો થયો હતો. મારે એટલું જ કહેવાનું કે જે મારા છરવાડા ગામના સ્થાનિક લોકો જે છે એમનું કામ પહેલે થવું જોઈએ, મારી એ જ ઈચ્છા છે. અને બહારના જે વ્યક્તિઓ છે એનું બી થવું જોઈએ, કારણ કે એ બી વોટિંગ કરતા છે. પણ જ્યાં વધારે મારે કામ જોઈએ છે ત્યાં ઓછું છે, અને જ્યાં ઓછું જોઈએ છે ત્યાં વધારે છે. એ બાબતમાં આજે ઇસ્યુ ઊભું થયું છે અહીંયા ગ્રામસભામાં. અને બીજું એક વસ્તુ કે હવે પછી આવી રીતે નહીં થશે. મારી એ જ ઈચ્છા છે કે બધાના ગામોના કામો થાય, અને જે ગેટમાં બ્લોક નથી લાગતા એ મારા ગામવાળા ખાસ વિવાદ કરે છે. મેં એ પણ સાહેબને જઈને મીટિંગ બેસે તેમાં આ ચર્ચા કરીશ કે આ આગળ જઈને આનું કામ થાય કે ગેટમાં જે બ્લોકો લગાવવાના છે એ, અને પાણીની જે તકલીફો છે એ તો હું કરી જ કરું છું આગળ, અને હજુ પણ કરીશ. પાણીની ગ્રાન્ટો ઘણી આવી છે, ઠરાવ થયા છે પાણી બાબતમાં એ છે, બ્લોક બાબતમાં એ છે, સ્ટ્રીટ લાઇટ બાબતમાં છે, કેમેરા લાગવા બાબતમાં છે, જેથી મારે મંજૂરી લેવા માટે તાલુકામાં જવાનું છે આગળ. અત્યારે દિવાળી આવી ગઈ, હવે પછી કામ તો દિવાળી આગળ ચાલુ જ છે. જોકે જેટલાની મંજૂરી લીધી, તાલુકા સાહેબ રજા પર હતા, હવે અત્યારે આવ્યા છે દિવાળી પછી મંજૂરી લેવા માટે જઈએ. અને તલાટી જે આવતા નથી છરવાડામાં, એના માટે હું એકલી શું કરી શકું સરપંચ, કારણ કે મને તો તલાટી પણ જોઈએ સાથે મંજૂરી લેવા માટે, જેથી મંજૂરી વગર મારા આ કામ અટકેલા હતા. હવે પછી આ કામ અટકશે નહીં અને આગળ વધીને ચાલીશું, જેથી મને ગામ લોકોનો સાથ સહકાર જોઈએ છે, જે મને આપે જ છે બધા ગામવાળા. અમુક એવા જે મારા સભ્યો છે એક બે એ જ કંઈક ઇસ્યુ ઊભા કરે છે, બાકી તો બહુમતી છે જ. અને આગળ જતા એ માર્ચમાં જે મારું બજેટ આવશે એ મારે મંજૂર કરવાનું જ છે. આજે 100 ભંડોળમાં ને 14 નાણાભંડોળ જે બી કામો છે એ પણ મારે પૂરા કરવાના છે, જેથી મારું 100 ભંડોળ પાછું આવે આ માર્ચ મહિનામાં, એવી આશા છે. છરવાડા ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન હતું. સરકારશ્રી દ્વારામાં રાખવામાં આવેલ ગ્રામસભામાં વિકાસના કાયમોનું આયોજન બાબતે જે ચર્ચા થઈ, છરવાડા ગામમાં છેલ્લા 2 વર્ષથી સરપંચ અને સભ્યની લડાઈના કારણે છરવાડા ગામ 10 વર્ષ પછાડી ધકેલાઈ ગયું, અને સરપંચથી ખોટા વાઉચરો મૂક્યા, ખોટા ખર્ચાઓ કર્યા, અને ડેપ્યુટી સરપંચ યોગેશ રામુ પટેલે આક્ષેપ નાખેલા, એ આક્ષેપ તદ્દન ખોટા અને વહ્યાત હતા. એ બાબતે હાઈકોર્ટે એમને ફરીથી ચાર્જ સોંપી એમને વિકાસના કામો કરવા માટે આપ્યો, અને વિકાસના કામની મિટિંગ જ્યારે મળી ત્યારે છરવાડા ગામના જે પ્રોપર ગામજનોને પેવર બ્લોકના કામો બાકી રાખીને પારકાની નીતિ અપનાવીને જે યોગેશભાઈ રામુભાઈ પટેલે જે વિકાસના કામોના આયોજન આપેલા હતા એ માત્ર ને માત્ર ખાલી પોતાના વિસ્તારમાં 35 લાખ રૂપિયાના પેવર બ્લોક, ગટર લાઇન અને રોડ બાબતેની જે આ યોજના આયોજન કરેલું હતું તે ગ્રામસભામાં લોકોની સામે ખુલ્લું પડી ગયું, અને લોકોને જે દરેક સભ્ય 12 સભ્યો છે પંચાયતના એ દરેકને હરકે હિસ્સે પૈસા આવે જેથી કરીને ગામનો વિકાસ સારી રીતના થાય એ બાબતેની એક ચર્ચા હતી. બીજી ચર્ચા એ હતી કે છરવાડા ગામમાં પીવાના પાણીની જે તકલીફો છે એ છરવાડા પટેલપડિયામાં JDCનું પાણી પીવાનું મળતું નથી, કલિયાલાલા તાડફરિયા કોડિયાનગર અને હીરાનગરમાં જે પીવાનું પાણી મળતું નથી એની ચર્ચા થઈ, અને ખાસ એ પંચાયતમાં જે વધારે પડતી ઉગ્ર રજૂઆત કરવામાં આવી ગામજનો દ્વારા કે એકને ગોર અને બીજાને ખોર, છરવાડા ગામમાં 2 ઘરે ગેટ હોય તેના ઘરે પેવર બ્લોક લાગવામાં આવે છે અને બાકીના 8ના ઘરે નથી લાગવામાં આવતા, એવા બધા ઘણા સવાલો ડેપ્યુટી સરપંચ પર આક્ષેપ સાથે કરવામાં આવ્યા. અને 2012-13 દરમિયાન જે 25 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચારની જે ફરિયાદ કરવામાં આવી હતી તે ફરિયાદમાં હજુ સુધી જે તંત્રએ છેલ્લા 6 વર્ષથી કંઈ કરવામાં નથી આવ્યું તે બાબતે પણ FIR કરી એની રિકવરી કરીને ગામના વિકાસના કામોમાં એ પૈસા વપરાય એની ઉગ્ર રજૂઆત કરવામાં આવેલી છે. બીજી જોવા જઈએ તો કે છરવાડા રમજાનવાડી વિસ્તારમાં 30 જેટલા કેસો શરતભંગ થયેલા, એ 30 જેટલા કેસોમાં શરતભંગ થતાં તેમાં કાર્યવાહી ચાલુ હતી, તે દરમિયાન આજ ડેપ્યુટી સરપંચ યોગેશ રામુભાઈ પટેલ અને એના મળતિયાઓ મળીને જે આકારણી કરી દીધેલી એ આકારણી રદ કરવાના પણ ગામમાં પ્રશ્ન ઉઠ્યા છે. અને આવા અનેકો ઘણા પ્રશ્નો હતા કે કચરા
કચરાને જે પેટી મૂકવાની હોય અને રસ્તા બનાવવાના, ગટર લાઇન બનાવવાના અને સ્ટ્રીટ લાઇટની દરેક મહોલ્લામાં ચોકડી વાઇઝ કેમેરા મૂકી જે ખૂન, બળાત્કાર કે ચોરી જેવા ગુનાઓ બનાવે છે એને નાથવા માટે દરેક ચોકડી પર કેમેરા પણ લાગે એવી પણ રજૂઆત હતી.